Hello friends, Startup India, Stand Up India, SSIP Gujarat અને સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન પ્રોસેસ આ ચાર ક્વેશ્ચન ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમેસ્ટર 5 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે એક સબ્જેક્ટ ઉપર થાય છે એન્ટરપ્રિન્યોરશિપ એન્ડ સ્ટાર્ટઅપ એની અંદર પહેલા ચેપ્ટરની અંદર આવે છે અને પહેલા ચેપ્ટરમાંથી 12 માર્ક્સના ક્વેશ્ચન પૂછાવાની સંભાવના છે. તો આ પાંચમા ભાગની અંદર આ પહેલું ચેપ્ટર જે છે એનો ટોપિક નંબર 9 જેની અંદર આવે છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડ અપ ઇન્ડિયા, એસએસઆઈપી ગુજરાત એન્ડ સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન પ્રોસેસ. એ પાંચમા ભાગની અંદર ચાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને એના આન્સર ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં આપણે આજે જોવા જઈ રહ્યા છીએ. અને ટોપિક નંબર 1 to 8 જે છે, જો અહીંયા આગળ ટોપિક નંબર 1 to 8 છે, એના ચાર વિડીયો ઓલરેડી બનાવેલા છે જેની અંદર બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને એના આન્સર આપેલા છે અને એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ બધું તમે સાંભળેલું છે. હવે આપણે નવેસરથી શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1, વોટ ઇઝ સ્ટાર્ટઅપ? એક્સપ્લેન સ્ટાર્ટઅપ ઇન્ડિયા. અથવા એવી રીતે પૂછાય કી ફીચર્સ ઓફ સ્ટાર્ટઅપ ઇન્ડિયા. એટલે ક્વેશ્ચન પેપરની અંદર ક્યાંય પણ સ્ટાર્ટઅપ એવો શબ્દ લખેલો હોય, સ્ટાર્ટઅપ ઇન્ડિયા લખેલું હોય, એટલે એનો આન્સર આવી રીતે જ લખવાનો. ફર્સ્ટ લાઈન, startup means the business has just started and it is in very initial stage. સ્ટાર્ટઅપ એટલે કે કોઈ પણ ધંધો કરવાની શરૂઆત અને તેનો ખૂબ જ શરૂઆતનો તબક્કો એને કહેવાય સ્ટાર્ટઅપ. કોઈ પણ બિઝનેસ સ્ટાર્ટ કરો તો એનો શરૂઆતનો જે ફેઝ છે એને કહેવાય સ્ટાર્ટઅપ. ઇટ કેન બી સ્ટાર્ટેડ બાય અ સિંગલ પર્સન ઓર અ ગ્રુપ ઓફ પર્સન. સ્ટાર્ટઅપ જે છે એ કોઈ એક વ્યક્તિ પણ શરૂ કરી શકે અને વધારે વ્યક્તિઓ, એક વ્યક્તિઓનું જૂથ એ પણ સ્ટાર્ટઅપ છે એ શરૂ કરી શકે છે. ઇટ આઈડેન્ટિફાઈઝ ધ માર્કેટ ડિમાન્ડ એન્ડ પ્રોવાઇડ્સ પ્રોડક્ટ ઓર સર્વિસીસ એકોર્ડિંગલી. એટલે સ્ટાર્ટઅપ એટલે શું છે કે બજારની માંગને ઓળખે છે કે અત્યારે માર્કેટમાં કઈ વસ્તુની ડિમાન્ડ છે એ શોધે છે અને તેના પ્રમાણે કોઈ પ્રોડક્ટ બનાવે છે અથવા કોઈ પ્રકારની સેવાઓ આપવાની શરૂઆત કરે છે. ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ, ઇન્વેસ્ટર્સ, ક્રાઉડ ફંડિંગ્સ આર ધ સોર્સિસ ઓફ ફાઇનાન્શિયલ સપોર્ટ ફોર ધ સ્ટાર્ટઅપ. એટલે કોઈ પણ સ્ટાર્ટઅપ શરૂ કરવું હોય તો એના માટે જે ફંડની જરૂર પડે છે, જે પૈસાની જરૂર પડે છે, એ કુટુંબના સભ્યો, મિત્રો, રોકાણકારો અથવા ક્રાઉડ ફંડિંગ જે સોશિયલ મીડિયા દ્વારા કરી શકાય છે, એના દ્વારા નાણાકીય સહાય મેળવી શકે છે. દાખલા તરીકે, સ્ટાર્ટિંગ ટુ સેલ એન ઇનોવેટિવ પ્રોડક્ટ. કોઈ એક નવા જ પ્રકારની પ્રોડક્ટ બનાવી અને એ વેચવાની શરૂઆત કરો તો એને કહેવાય સ્ટાર્ટઅપ. સ્ટાર્ટિંગ એની ન્યૂ સર્વિસ, નવા પ્રકારની સેવાઓ શરૂ કરો. દાખલા તરીકે સપ્લાય ઓફ ફૂડ પ્રોડક્ટ, જમવાની કોઈ વસ્તુ હોય, ખાવાની કોઈ વસ્તુ હોય, એ બનાવી અને ઘરે ઘરે સપ્લાય કરવાની સ્ટાર્ટ કરો. તો આ બધા નાના નાના સ્ટાર્ટઅપના એક્ઝામ્પલ્સ છે, રાઈટ. તો આ 5 લાઈનો લખી અને પછી આગળ લખવાનું એની ડેફિનેશન. સ્ટાર્ટઅપ ક્યારે કહેવાય? કોઈ પણ કંપની હોય એને સ્ટાર્ટઅપ ન કહી શકાય. એના માટેની કેટલીક ક્રાઇટેરિયા છે, કેટલીક કન્ડિશન છે, એ સેટિસ્ફાય થાય તો જ એને સ્ટાર્ટઅપ કહી શકાય. નંબર 1, up to 10 years from the date of registration of the company if it is registered as PLC, partnership or LLP. એટલે જ્યારે કોઈ પણ કંપની પ્રાઇવેટ લિમિટેડ કંપની અથવા પાર્ટનરશિપ અથવા લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ પ્રમાણે જો નોંધાયેલી હોય તો નોંધણીની તારીખથી 10 વર્ષ સુધી એ સ્ટાર્ટઅપ કહી શકાય છે. 10 વર્ષ થઈ જાય પછી એને સ્ટાર્ટઅપ કહેવાય નહીં. પછી એ ઓલરેડી ચાલુ થઈ ગઈ છે એવું કહેવાય. એના માટે સ્ટાર્ટઅપ શબ્દ યુઝ કરી શકાય નહીં. ઇટ્સ ટર્નઓવર શુડ નોટ બી મોર દેન 100 crores. તમે ધારો કે આજે કોઈ કંપની શરૂ કરો અને 2 વર્ષ પછી એનું ટર્નઓવર 100 કરોડ કરતાં વધારે થઈ જાય તો પછી એને સ્ટાર્ટઅપ કહી શકાય નહીં. એનું ટર્નઓવર 100 કરોડ કરતાં ઓછું હોવું જોઈએ તો જ એને સ્ટાર્ટઅપ કહી શકાય. ઇટ્સ પ્રોડક્ટ ઓર સર્વિસ ઓર પ્રોસેસીસ મસ્ટ બી હેવિંગ સ્કેલેબલ બિઝનેસ મોડલ એન્ડ પોટેન્શિયલ ફોર જોબ ક્રિએશન. સ્ટાર્ટઅપ ક્યારે કહેવાય કે એ જે બિઝનેસ સ્ટાર્ટ કરેલો છે એની અંદર કોઈ પ્રોડક્ટ હોય, કોઈ સેવાઓ હોય અથવા કોઈ પ્રોસેસીસ હોય, પ્રક્રિયાઓ હોય, તો એમાં સ્કેલેબલ બિઝનેસ મોડેલ હોવું જોઈએ અને એ ધ બિઝનેસ શરૂ કરવા પછી જોબની સંભાવનાઓ, નોકરીની સંભાવનાઓ શરૂ થતી હોવી જોઈએ કે ભાઈ આ ટાઈપનો બિઝનેસ સ્ટાર્ટ કરશો તો આટલા લોકોને જોબ મળવાની સંભાવના છે, એ લોકોને રોજગારી મળવાની સંભાવના છે, તો એને સ્ટાર્ટઅપ કહેવાય. જો કોઈને રોજગારી મળવાની ન હોય તો એને સ્ટાર્ટઅપની ડેફિનેશનમાં લઈ શકાય નહીં. તો આ થઈ ગઈ સ્ટાર્ટઅપની ડેફિનેશન. હવે જોઈએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા એટલે શું. જો આ ક્વેશ્ચન 2 ભાગમાં વહેંચાયેલો છે. પેલું છે સ્ટાર્ટઅપ, એ આપણે લખી દીધું. નાઉ સ્ટાર્ટઅપ ઇન્ડિયા એટલે શું? Startup India is an initiative launched by Government of India in January 2016.
જાન્યુઆરી 2016 ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક પહેલ છે. હવે એનો એમ શું છે, એનો હેતુ શું છે? ટુ પ્રમોટ એન્ડ સપોર્ટ એન્ટરપ્રિન્યોરશિપ એન્ડ સ્ટાર્ટઅપ્સ ઇન ધ કન્ટ્રી. ભારત દેશની અંદર ઉદ્યોગ સાહસિકતા અને સ્ટાર્ટઅપ એને પ્રોત્સાહન આપવા માટે, એનું સમર્થન કરવા માટે, કે કોઈ પણ વ્યક્તિ છે એ જોબ સિકર ન બને પણ જોબ પ્રોવાઈડર બને, એના માટે આ પહેલની શરૂઆત કરવામાં આવેલી છે. The initiative is the part of government's broader effort to foster innovation, economic growth and job creation. સંશોધન, આર્થિક સમૃદ્ધિ અને રોજગાર સર્જન થાય તે માટે સરકારનો આ એક પ્રોગ્રામ છે. Startup India focuses on creating an ecosystem that is conducive to the growth of the startup and includes various policies, incentives and support mechanisms. એટલે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે છે એ એવી એક ઇકોસિસ્ટમ બનાવવા માટેનો પ્રયાસ છે કે જેની અંદર સ્ટાર્ટઅપનો વિકાસ થાય, એને અનુકૂળતા મળે, અલગ અલગ નીતિઓ, પ્રોત્સાહનો અને સહાયક પદ્ધતિઓ જે છે એનો સમાવેશ કરી અને આગળ વધવાની એક પ્રકારની આ સરકારની પહેલ છે. આ મુદ્દાઓ લખવાના 4 મુદ્દા, હજી થોડાક મુદ્દાઓ લખવાના છે. હવે સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન એટલે શું, એનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું? જો 7 માર્કમાં પૂછાય તો આ લખવાનું, નહીતર પછી અહીંયા આગળના જે આપણે 3-4 સ્લાઇડ જોઈ એટલો આન્સર પૂરો કરી દેવાનો. હવે જોઈએ સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન. તો ફર્સ્ટ, the initiative allows eligible startups to register themselves with the government to avail the various benefits of the incentive. એટલે જ્યારે કોઈ પણ કંપની સ્ટાર્ટઅપ તરીકે સરકારમાં નોંધણી કરાવે તો એને કેટલાક સરકારી લાભો મળી શકે છે, કેટલાક પ્રોત્સાહનો મળી શકે છે. To qualify as a startup, a business must meet certain criteria related to age, turnover and innovation potential. હવે સ્ટાર્ટઅપ તરીકે કોઈ પણ વ્યક્તિ રજીસ્ટર થઈ શકે નહીં. એના માટે લાયક બનવા માટે કેટલાક ક્રાઇટેરિયા છે. દાખલા તરીકે વ્યવસાય જે વ્યક્તિ છે એની ઉંમર, એનું જે સ્ટાર્ટઅપ છે એનું ટર્નઓવર, સંશોધન ક્ષમતા, એમાં નવું શું છે એને લગતા ચોક્કસ માપદંડો છે એ પૂરા કરવા પડે. સેકન્ડ, એઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એટલે વ્યવસાય કરવાની સરળતા. The government has introduced measures to simplify and expedite the process of starting and operating a business in India. ભારતમાં જો ધંધો શરૂ કરવો હોય, વ્યવસાય શરૂ કરવો હોય તો એને સરળ અને ઝડપી બનાવવા માટે સરકારે પ્રયાસ કરેલો છે. This includes faster company registration, reduced compliance requirements and single window clearance system. એટલે આ ઝડપથી એની રજીસ્ટ્રેશન જે છે એની નોંધણી છે ઝડપી કરી શકાય છે, દસ્તાવેજો ઓછા જોઈએ છે અને સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ એની અંદર અમલમાં છે. એટલે તમારે એક જ વ્યક્તિ પાસે જઈ અને આખી પ્રોસેસ છે એ પૂરી કરવાની છે, અલગ અલગ ઓફિસમાં જવાની આવશ્યકતા નથી. ટેક્સ બેનિફિટ, જે સ્ટાર્ટઅપ હોય છે, સ્ટાર્ટઅપ તરીકે રજીસ્ટર થયેલા હોય છે એ લોકોને ટેક્સનો બેનિફિટ થઈ શકે છે. Startup registered under initiative can be benefit from tax exemption from a specified period. કોઈ ચોક્કસ સમયગાળા માટે કર મુક્તિનો લાભ મળે છે. This is intended to reduce the financial burden of the new business during their initial years. એટલે કે શરૂઆતના જે વર્ષો હોય ધંધાના, બિઝનેસના, એના ઉપર ફાઇનાન્શિયલ બર્ડન ઓછું આવે એના માટે આ પ્રયાસ, આ જે કર લાભો છે એ આપવામાં આવે છે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ સપોર્ટ. મિત્રો આ જે બધા મુદ્દાઓ છે એ મુદ્દાઓ સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશનના બેનિફિટ પણ એની અંદર આવી જાય છે. એટલે કદાચ આ જ ક્વેશ્ચન એવી રીતે પૂછાય કે એક્સપ્લેન ધ બેનિફિટ્સ ઓફ સ્ટાર્ટઅપ, તો એમાં આ બધા લખવાના આવશે. એ ટ્વિસ્ટ કરીને પણ પૂછાઈ શકે છે, તો આ રીતે લખવાનું. નંબર 4, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ સપોર્ટ, એટલે બૌદ્ધિક સંપદા અધિકારોને સપોર્ટ કરવો. The government provides startups with support for filing and protecting their IPR through various schemes and incentives. એટલે કેટલીક સરકારી યોજનાઓ છે કે જેના પ્રોત્સાહન દ્વારા સ્ટાર્ટઅપને એનું જે પેટન્ટ ફાઇલ કરાવ્યું હોય તો એના માટે બજેટ આપે છે, એના માટે કેટલાક સપોર્ટ આપે છે. દાખલા તરીકે 50% ફી રિબેટ ઇન ટ્રેડમાર્ક ફાઇલિંગ એન્ડ 80% ફીઝ રિબેટ ફોર પેટન્ટ ફાઇલિંગ. તમે પેટન્ટ ક્યાંય ફાઇલ કરવી હોય અને તમે સ્ટાર્ટઅપ તરીકે રજીસ્ટર કરાવેલું હોય તો પેટન્ટની જે ફી હોય એમાંથી 80% તમારે ભરવાની નથી, એ સરકારમાંથી ભરાઈ જશે. તમારે માત્ર 20% ફીસ ભરવાની છે. અને ટ્રેડમાર્ક જો ફાઇલ કરવું હોય તો એના માટે 50% ફી જે છે એ સરકાર દ્વારા ભરવામાં આવે છે, 50% એ વ્યક્તિ ભરવાની હોય છે. ફંડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ, ભંડોળ અને રોકાણ ક્યાંથી આવશે? સ્ટાર્ટઅપ ઇન્ડિયા સિક્સ ટુ એનહેન્સ એક્સેસ ટુ ફંડિંગ ફોર સ્ટાર્ટઅપ. જરૂરી ભંડોળ મળી રહે એના માટેનો પ્રયાસ કરતા રહે છે. It includes the creation of fund with the goal of providing financial support to the startups through venture capital firms. કેટલીક વેન્ચર કેપિટલ ફર્મ્સ હોય છે
એ સ્ટાર્ટઅપને નાણાકીય સહાય પૂરી પાડવાના ધ્યેય સાથે ફંડની રચનાનો સમાવેશ થાય છે. ઇન્ક્યુબેશન એન્ડ એક્સલરેશન એટલે શું? ઇન્ક્યુબેશન એટલે કોઈ પણ વ્યક્તિનો નવો જન્મ થાય એને કહેવાય ઇન્ક્યુબેશન સેન્ટર. જે બિઝનેસ સ્ટાર્ટ કરે છે એ લોકો હજી એકદમ ઇનિશિયલ સ્ટેજમાં છે, એને સપોર્ટની જરૂર છે, તો એના માટે ઇન્ક્યુબેશન સેન્ટર એ આપવામાં આવે છે. ધ ગવર્મેન્ટ પ્રોવાઇડ ફાઇનાન્શિયલ સપોર્ટ ફોર ધીસ ઇન્ક્યુબેશન સેન્ટર એઝ વેલ. નેટવર્કિંગ એન્ડ કોલેબોરેશન એટલે સ્ટાર્ટઅપ ઇન્ડિયા એન્કરેજીસ નેટવર્કિંગ એન્ડ કોલેબોરેશન બિટવીન સ્ટાર્ટઅપ્સ, ઇન્ડસ્ટ્રી લીડર એન્ડ એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ. જે શૈક્ષણિક સંસ્થાઓ છે એ ઉદ્યોગપતિઓ અને સ્ટાર્ટઅપ કરનાર વ્યક્તિઓ આ ત્રણેયને ભેગા કરવાનું કામ સ્ટાર્ટઅપ ઇન્ડિયા કરે છે. ધીસ ફેસિલિટેટ્સ નોલેજ શેરિંગ એન્ડ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી. આમ કરવાથી જ્ઞાનનું આદાન પ્રદાન થાય છે અને વૃદ્ધિની તકો વધે છે. એઇથ વન, અવેરનેસ એન્ડ આઉટરીચ. લોક જાગૃતિ અને બહોળો પ્રચાર. ધ ગવર્મેન્ટ કન્ડક્ટ્સ આઉટરીચ પ્રોગ્રામ્સ. એના માટેના અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે, વર્કશોપ કરવામાં આવે છે across the country to raise awareness about the entrepreneurship and benefits of the Startup India initiative. એટલે સ્ટાર્ટઅપ ઇન્ડિયાનું જે ઇનિશિયેટિવ છે એના લાભો દરેક વ્યક્તિ સુધી પહોંચે એના માટેના લોક જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. સો ધીઝ ઓલ આર કી ફીચર્સ ઓફ સ્ટાર્ટઅપ ઇન્ડિયા. અને છેલ્લું છે ગવર્મેન્ટ પ્રોક્યોરમેન્ટ. સરકારની જે ખરીદીઓ કરવામાં આવતી હોય છે, સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવે છે એની અંદર સ્ટાર્ટઅપ હોય એમને પ્રાધાન્ય આપવામાં આવે છે. એના માટેના થોડાક લિબરલ રૂલ્સ હોય છે. 10મું છેલ્લું હવે આવ્યું છે વિમેન એન્ટરપ્રિન્યોરશિપ, મહિલા સાહસિકતા. સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ એન્ડ સપોર્ટ્સ આર પ્રોવાઇડ ટુ વિમેન એન્ટરપ્રિન્યોર ટુ એન્કરેજ ધેર પાર્ટિસિપેશન ઇન ધ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. એટલે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ હોય એની અંદર મહિલાઓ આગળ આવે એના માટે સ્પેશિયલ પ્રોત્સાહનો, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ, સ્પેશિયલ એન્કરેજમેન્ટ આપવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ ક્વેશ્ચન નંબર 1. મિત્રો, અત્યારે તમે તમારો ખૂબ કિંમતી સમય અભ્યાસ કરવા માટે મને આપી રહ્યા છો એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે એના માટે પણ તમારો ધન્યવાદ. ક્વેશ્ચન નંબર 2, સ્ટેન્ડઅપ ઇન્ડિયા એન્ડ ઇટ્સ રજિસ્ટ્રેશન. સ્ટેન્ડઅપ ઇન્ડિયા એટલે શું અને તેમાં રજિસ્ટ્રેશન, નોંધણી કરાવવાની રીત જણાવો. આ શબ્દ આપણા માટે નવો છે. સ્ટેન્ડઅપ ઇન્ડિયા ઇઝ ધ ગવર્મેન્ટ ઇનિશિયેટિવ ઇન ઇન્ડિયા aimed at promoting entrepreneurship among women, scheduled caste and scheduled tribes. સ્ત્રીઓ એટલે કે મહિલાઓ, એસસી અને એસટી એ લોકો ઉદ્યોગ સાહસિક બને એના માટેનો જે પ્રયાસ છે, એના માટેની જે પહેલ છે એને કહેવાય સ્ટેન્ડઅપ ઇન્ડિયા. એમસીક્યુમાં પણ આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. વોટ ઇઝ સ્ટેન્ડઅપ ઇન્ડિયા અથવા સ્ટેન્ડઅપ ઇન્ડિયા ઇઝ ફોર વોટ? તો નીચે બધા ઓપ્શન આપેલા હોય એમાં આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનો, મહિલાઓ, એસસી અને એસટી. રાઈટ? અથવા ઉલટું પૂછાય, મહિલા, એસસી અને એસટી માટે કયો ઓપ્શન છે? તો એમાં આવશે સ્ટેન્ડઅપ ઇન્ડિયા, ભારત ઊભા થાઓ, આગળ વધો, આગળ આવો. It focuses on providing financial support and facilitating bank loans for setting up greenfield enterprise in the various sectors. અલગ અલગ ક્ષેત્રમાં ગ્રીનફિલ્ડ સાહસો સ્થાપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટેનું અને લોન આપવા માટેનું કામ સ્ટેન્ડઅપ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. હવે એની રજિસ્ટ્રેશન પ્રોસેસ શું છે? સ્ટેન્ડઅપ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું? નંબર 1, એલિજિબિલિટી ચેક, યોગ્યતા તપાસ. Ensure that you or your enterprise meets the eligibility criteria. તમે એની જે પાત્રતા માપદંડો છે એને પૂર્ણ કરો છો એ પહેલા ચેક કરવાનું. એટલે કે જે રજિસ્ટ્રેશન કરાવનાર વ્યક્તિ છે મસ્ટ બી આઈધર વિમેન ઓર એસસી ઓર એસટી. એસસીમાં આવતા હોય અથવા એસટીમાં આવતા હોય અથવા કોઈ પણ જ્ઞાતિમાં આવતા હોય, પણ મહિલા હોય તો એમને એની અંદર સ્ટેન્ડઅપ ઇન્ડિયાની અંદર રજિસ્ટ્રેશન કરાવી શકે છે. બિઝનેસ પ્રપોઝલ, એલિજિબિલિટી ચેક થઈ ગયું કે આપણે એના માટે એલિજિબલ છીએ. બીજું આવશે બિઝનેસ પ્રપોઝલ. ડેવલપ અ કોમ્પ્રિહેન્સિવ બિઝનેસ પ્રપોઝલ વિથ બિઝનેસ આઈડિયા, પ્લાન એન્ડ ફંડિંગ રિક્વાયરમેન્ટ્સ. કે તમારે વ્યવસાય જે કરવાનો છે એનો વિચાર, એની યોજનાઓ અને એનું ભંડોળ, એની જરૂરિયાત, આ બધાનો એક વ્યવસ્થિત રિપોર્ટ તૈયાર કરી અને તમારે સબમિટ કરાવવાનો રહેશે. એપ્રોચ અ પાર્ટિસિપેટિંગ બેંક. હવે કેટલીક બેંક જે છે એ આની અંદર પાર્ટિસિપેટ થયેલી હોય છે. વિઝિટ અ બેંક ધેટ ઇઝ અ પાર્ટ ઓફ સ્ટેન્ડઅપ ઇન્ડિયા પ્રોગ્રામ. એટલે એના માટે તમારે પહેલા સ્ટેન્ડઅપ ઇન્ડિયાની વેબસાઇટ છે ત્યાં જઈને જોવાનું કે કઈ બેંક એની અંદર પાર્ટિસિપેટ થયેલી છે, અથવા બેંકમાં જઈને ડાયરેક્ટ પૂછવાનું કે તમે સ્ટેન્ડઅપ ઇન્ડિયામાં પાર્ટિસિપેટ થયેલા છો કે નહીં. મેની પબ્લિક બેંક્સ એન્ડ પ્રાઇવેટ સેક્ટર બેંક્સ આર ઇન્વોલ્વડ ઇન ધીસ ઇનિશિયેટિવ. ઘણી બધી બેંક, જાહેર ક્ષેત્રની અને ખાનગી ક્ષેત્રની બેંકો છે એની સાથે જોડાયેલી હોય છે. એનું લિસ્ટ પણ આપણને મળી જાય, પણ અત્યારે એ લિસ્ટ અહીંયા મૂકીએ
તો એ થોડા ટાઈમે બદલાતું રહે છે. આ વિડીયો તો ઘણા બધા ટાઈમ સુધી અહીં રહેવાનો છે, તો જો એ લિસ્ટ બદલાઈ જાય તો એમાં રોંગ મેસેજ આપણી પાસે પહોંચી જાય, એટલા માટે એનું લિસ્ટ જે છે એ અહીંયા આપેલું નથી. એ લિસ્ટ વેબસાઇટ પરથી તમે મેળવી શકો છો. નંબર 4, લોન એપ્લિકેશન. લોનની અરજી. જો એના માટે તમારે લોન લેવાની હોય તો સબમિટ અ લોન એપ્લિકેશન, બિઝનેસ પ્રપોઝલ એન્ડ અધર ડોક્યુમેન્ટ્સ ટુ ધ બેંક. બીજા બધા ડોક્યુમેન્ટ્સ હોય, બેંકની અરજીની જે કંઈ ફોર્મ હોય ભરી અને બેંકમાં આપવાનું છે. ધ બેંક વિલ રિવ્યુ યોર એપ્લિકેશન એન્ડ ડિસાઇડ વેધર ટુ ગ્રાન્ટ યુ અ લોન ઓર નોટ. એટલે તમને લોન આપવી કે નહીં એ ત્યાર પછી બેંક નક્કી કરશે બેઝડ ઓન ધ બિઝનેસ રિપોર્ટ. ત્યાર પછીનું સ્ટેપ આવશે લોન એપ્રુવલ. પૈસા મળી ગયા. If the loan application is approved, you will receive financial assistance to start and expand your business. લોન મળી ગયા એટલે પેંડા વેચવાના, એના અને ધંધો છે શરૂ કરી દેવાનો. કમ્પ્લાય વિથ ધ ટર્મ્સ, એટલે કે શરતોનું પાલન કરો. એમાં જે ટર્મ્સ એન્ડ કન્ડિશન આપેલી હોય એ બધી જ ટર્મ્સ એન્ડ કન્ડિશન યુ શુડ ફોલો. તો સિમ્પલ મેટર છે, તો કરવાની જ હોય છે. આંખો બંધ કરીને હા પાડવાની, તો જ આપણને લોન આપે, અધરવાઇઝ લોન આપતા નથી. અને જે કન્ડિશન માટે, જે કામ માટે લોન આપવામાં આવેલી હોય એના માટે જ એ પૈસા વાપરવાના હોય છે. એના સિવાય બીજી કોઈ જગ્યાએ એ ફંડ છે એનો યુઝ કરી શકાતો નથી. ક્વેશ્ચન નંબર 3, એક્સપ્લેન SSIP ગુજરાત. મિત્રો 4 ક્વેશ્ચન કરવાના છે, 2 ક્વેશ્ચન પૂરા થઈ ગયા છે, 2 જ ક્વેશ્ચન બાકી છે. થોડો સમય તમે મારી સાથે રહેશો એટલે આપણે આ ચેપ્ટર આખું પૂરું થઈ જશે. SSIP ગુજરાત વિશેની માહિતી આપો. તો SSIP નું ફૂલ ફોર્મ છે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસી. આ તો યાદ રાખવાનું છે, બધાને આવડવું જ જોઈએ SSIP નું ફૂલ ફોર્મ. ક્વેશ્ચન પેપરમાં ક્યાંય પણ SSIP શબ્દ દેખાય એટલે સૌથી પહેલાનું ફૂલ ફોર્મ લખી દેવાનું, એટલે 1 માર્ક છે 100% આપણને મળી જશે. સેકન્ડ, બીજું લાઈન શું લખવાની? ઇટ ઇઝ અ સ્ટેટ લેવલ ઇનિશિયેટિવ ઇન ધ સ્ટેટ ઓફ ગુજરાત ટુ સપોર્ટ સ્ટાર્ટઅપ એન્ડ પ્રમોટ ઇનોવેશન. સ્ટાર્ટઅપને ટેકો આપવા માટે, નવીનતાને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત રાજ્યમાં તે રાજ્ય સ્તરનું એક પહેલ છે. ઇટ ઇઝ ફોર યંગ સ્ટુડન્ટ્સ ઓફ ગુજરાત સ્ટેટ. તે ગુજરાતના યુવાન વિદ્યાર્થીઓ માટે છે. 50 વર્ષના કાકા આવીને એમ કે મને SSIP ની ગ્રાન્ટ આપો તો એને ન મળે. હી મસ્ટ બી ધ યુથ ઓફ ગુજરાત. માત્ર એમના માટે છે. ઇટ એમ્સ ટુ ક્રિએટ અ કન્ડ્યુસિવ એન્વાયરમેન્ટ ફોર સ્ટાર્ટઅપ to thrive by producing various forms of support including mentoring, funding and access resources. એટલે આ જે SSIP છે એનો ઉદ્દેશ્ય શું છે કે માર્ગદર્શન આપવું, ભંડોળ આપવું, સંસાધનો પૂરા પાડવા અને સ્ટાર્ટઅપને શરૂ કરવા માટેનું વાતાવરણ તૈયાર કરવું. એટલે કોઈ પણ સ્ટુડન્ટ હોય, કોઈ યંગ પર્સન હોય, એને જો બિઝનેસ શરૂ કરવો હોય તો હી મે એપ્રોચ SSIP એન્ડ ગેટ ધ ગ્રાન્ટ. એમાંથી ગ્રાન્ટ મળી શકે છે. એનું એક એક્ઝામ્પલ છે હેકાથોન. હેકાથોન ઇઝ કન્ડક્ટેડ બાય SSIP ગુજરાત એવરી યર. દર વર્ષે હેકાથોન નામની એક એક્ટિવિટી થાય છે, આપણે બધાને ખબર છે. એની અંદર શું કરવાનું હોય છે? ઇટ ઇઝ કન્ડક્ટેડ ટુ ડેવલપ ન્યૂ એપ્રોચ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ્સ. કોઈ પણ સમસ્યા હોય એના સોલ્યુશન માટે નવો અભિગમ, નવો વિચાર લાવવા માટે લોકોને ભેગા કરવાના અને પ્રોબ્લેમ ઉપર વિચાર કરે અને એનું સોલ્યુશન લાવે. ધેટ ઇઝ ધ ઓબ્જેક્ટિવ ઓફ હેકાથોન that is conducted by SSIP team of Gujarat, and this is mainly for computer programmers. Hackathon જ્યારે શરૂ થયું at that time it was only for coding activity. કોમ્પ્યુટરના પ્રોગ્રામરો છે બધા ભેગા થાય અને કોમ્પ્યુટરનું એવું પ્રોગ્રામિંગ કરે કે જેથી કરીને પ્રોબ્લેમ જે છે સોલ્વ કરી શકાય. પણ હવે ધીમે ધીમે એની અંદર કોમ્પ્યુટર સિવાયના લોકો પણ એડ થતા જાય છે. This information is as on November 2023. આજની તારીખે આ સાચું છે. કદાચ 1 વર્ષ પછી એમાં ફેરફાર થયેલો હોઈ શકે છે. ત્યાર પછી આવીને એવું નહોતા કહેતા કે તમે તો સાહેબ ખાલી કોમ્પ્યુટરનું કીધું, તો આમાં તો બીજા પણ ઘણા બધા એક્ટિવિટી કરે છે. બની શકે, there may be the chances of evolution, but as on November 2023, this is fact. The policy aim to create an innovation driven ecosystem in the state and develop a culture of entrepreneur among students. હવે આ SSIP ગુજરાત છે શાના માટે છે? એની નીતિ છે રાજ્યની અંદર જે વિદ્યાર્થીઓ છે જેને ઉદ્યોગ સાહસિક થવું છે, પોતાનો ધંધો શરૂ કરવો છે, એ લોકોને પ્રોત્સાહન આપવું, એને જરૂરી હોય એમના માટે મદદરૂપ થાય એવી ઇકોસિસ્ટમ તૈયાર કરવી. That is the main purpose of SSIP Gujarat. It seeks to foster innovation, creativity and collaboration among startup, industry, academia and government. 4 લોકોને SSIP ભેગા કરે છે. કોને? સ્ટુડન્ટ જેને સ્ટાર્ટઅપ શરૂ કરવું છે એ, ઇન્ડસ્ટ્રીઝ કંપનીઓ બધી, એજ્યુકેશન શિક્ષણ જે કોલેજમાં ભણે છે એ, અને સરકાર, સ્ટુડન્ટ, ઇન્ડસ્ટ્રી અને એજ્યુકેશન એટલે એજ્યુકેશન કેમ્પસ એટલે શિક્ષણ.
આ ચારે ચારને ભેગા કરવાનું કામ એ SSIP કરે છે. They find the bridge to collaborate all these four entities. The SSIP 2 policy 2.0 અત્યારે SSIP 2.0 policy ચાલે છે is a step towards creating a robust startup ecosystem in the Gujarat and providing a platform for young entrepreneur to realize their dreams. SSIP 2.0 જે પોલિસી છે એ 5 વર્ષ સુધી ચાલવાની છે અને એ ગુજરાતની અંદર એક મજબૂત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ શરૂ કરવા માટેની એક પહેલ છે અને એની અંદર લોકો પોતાના સપનાઓ સાકાર કરી શકે છે, બિઝનેસ શરૂ કરી શકે, એના માટેનો એક પ્રયાસ છે. It will have a significant impact on the economic growth of state by creating job opportunities. SSIP નું મેઇન એનું બીજું ફંક્શન શું છે કે એના લીધે શું થશે? નોકરીની તકો સર્જન થશે, પ્રમોટિંગ ઇનોવેશન લીડ ડેવલપમેન્ટ, નવા નવા આઈડિયાઓ છે એ આવશે, એન્ડ એટ્રેક્ટિંગ ઇન્વેસ્ટમેન્ટ ઇન ધ સ્ટાર્ટઅપ સેક્ટર. સ્ટાર્ટઅપ સેક્ટરની અંદર વધારે રોકાણ થાય એના માટે એનું એક આઉટપુટ છે. SSIP 2.0 પોલિસી ઇઝ ઇન વર્ક ફોર 5 years. આ SSIP 2.0 છે એ 5 વર્ષ માટે એક્ટિવ છે. 5 વર્ષ પછી નવી પોલિસી આવી શકે છે અથવા આ પોલિસીમાં ફેરફાર થઈ શકે છે, પણ ત્યાં સુધી આ પોલિસી ચાલુ રહેશે. 3 ક્વેશ્ચન પૂરા થઈ ગયા છે. ચોથો ક્વેશ્ચન અને લાસ્ટ ક્વેશ્ચન, SSIP રજિસ્ટ્રેશન પ્રોસેસ. એક્ઝામમાં જ્યારે આ ક્વેશ્ચન પૂછાય ત્યારે કેવી રીતે લખવો એ આપણે જોઈએ. SSIP રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે એ ઓનલાઈન કરવાની છે. જો એનું પોર્ટલ છે સ્ટુડન્ટ ઓપન ઇનોવેશન ચેલેન્જ 2020-21. 2021માં જ્યારે SSIP 1.0 હતું ત્યારનો સ્ક્રીનશોટ છે. એ અત્યારે રજિસ્ટ્રેશન ક્લોઝ બતાવે છે, પણ ત્યારે રજિસ્ટ્રેશન કરવાનું હતું. હવે એ એક્ઝામમાં આન્સર કેવી રીતે લખવો, તો આ એની વેબસાઇટ છે ssipgujarat.in. આ વેબસાઇટની અંદર એનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. એટલે એક્ઝામમાં શું લખવાનું? પેલું લાઈન આવી રીતે લખવાનું, વિઝિટ SSIP ગુજરાત પોર્ટલ. એટલે કે સ્ટાર્ટ by visiting the official SSIP Gujarat portal to access information about the program and the registration process. એટલે સૌથી પહેલા SSIP ગુજરાતનું જે પોર્ટલ છે એની મુલાકાત લો અને એની બધી પ્રક્રિયાની માહિતી છે મેળવવાનો પ્રયાસ કરો. રજિસ્ટર યોર સ્ટાર્ટઅપ, તમારું સ્ટાર્ટઅપ છે રજિસ્ટર કરો. Create an account or register your startup on the SSIP Gujarat portal. You may need to provide certain details about your business, founders, business model. આ બધી જે સામાન્ય માહિતી હોય એની અંદર ભરવાની આવે છે અને તમારું એકાઉન્ટ છે ત્યાં રજિસ્ટર થશે. સ્ટેપ નંબર 3, સબમિટ બિઝનેસ પ્લાન. ત્યાર પછી તમારો જે વ્યવસાય છે, જે તમારો બિઝનેસ આઈડિયા છે એ ત્યાં પ્રોપરલી સબમિટ કરવાનો આવે. એની બધી ડિટેલ, ફાઇનાન્શિયલ પ્રોજેક્શન, માર્કેટ એનાલિસિસ, બિઝનેસ પ્લાન, રિક્વાયર્ડ રિસોર્સિસ, આ બધી ડિટેલ એક પેજમાં લખી અને ત્યાં અપલોડ કરવાની રહેશે. ચોથું સ્ટેપ આવશે ઇવેલ્યુએશન. તમે આ એપ્લિકેશન સબમિટ કરી દીધી ત્યાર પછી ઇટ વિલ બી ઇવેલ્યુટેડ બાય રિવ્યુ પેનલ. SSIP ની એક રિવ્યુ પેનલ છે, એને ચેક કરશે કે તમારી પ્રપોઝલ કેવી છે. એ ચેક થઈ જાય ત્યાર પછી સપોર્ટ્સ એન્ડ બેનિફિટ. ઇફ યોર સ્ટાર્ટઅપ ઇઝ સિલેક્ટેડ, યુ મે રિસીવ અ સપોર્ટ, mentoring, funding or other benefits as a part of SSIP Gujarat program. જો તમારી એપ્લિકેશન એક્સેપ્ટ થઈ જશે તો તમને સપોર્ટ મળશે, માર્ગદર્શન મળશે, એના માટેનું ભંડોળ મળશે, પૈસા મળશે અને બીજા પણ કેટલાક લાભો થવાની સંભાવના છે. એન્ડ લાસ્ટ વન ઇઝ કમ્પ્લાયન્સ, એટલે કે અનુપાલન. Ensure that you comply with the terms and conditions associated with the program. એટલે SSIP ની જેટલી શરતો છે એની અંદર તમારે વર્ક કરવાનું રહેશે. દાખલા તરીકે ઇલીગલ કામ નથી કરવાના, પછી 16 વર્ષ કરતા નાની ઉંમરના બાળકો એને વર્ક નથી કરવાનું. આવી સામાન્ય જે બધા રૂલ્સ રેગ્યુલેશન છે એ તમારે ત્યાં ફોલો કરવાના રહેશે. તો મિત્રો આ 4 ક્વેશ્ચન થઈ ગયા. છઠ્ઠા ભાગની અંદર આ સબ્જેક્ટનો આખી આગળના જે ટોપિક છે એ આપણે તૈયાર કરીશું. અને અહીંયા જે બોક્સ આપેલા છે એની અંદર આ સબ્જેક્ટનો સિલેબસ તૈયાર કરી અને આપેલો છે. તો આપે આપનો કિંમતી સમય આપ્યો, મારી સાથે જોડાયેલા રહ્યા, એના માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ, થેન્ક્સ ફોર વોચિંગ.